કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે હું ખૂબ જ હેલ્ધી એવા સ્પ્રાઉટ્સમાંથી રેસીપી લઈને આવી છું। પેનકેક તો તમે સૌ બનાવતા જ હશો, પણ આજે હું એક ટ્વિસ્ટ સાથે રેસીપી લઈને આવી છું, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં। તો ચાલો મિત્રો જોઈએ મારી રેસીપી। આ રેસીપી માટે મેં 1 કપ ફણગાવેલા મગ લીધા છે, સાથે તેમાં થોડો ચોખાનો લોટ, ઝીણી સમારેલી ડુંગળી, ટામેટાં, કોથમીર, આદુ મરચાંની પેસ્ટ અને રેડ ચીલી સોસ લીધો છે। પેનકેક રેડી કરવા માટે આપણે ફણગાવેલા મગને એક મિક્સર જારમાં એડ કરીને તેની પેસ્ટ તૈયાર કરશું। આ પેસ્ટને તૈયાર કરવા માટે બને ત્યાં સુધી આપણે પાણીની જરૂર પડતી નથી, છતાં પણ તમે જો ઈચ્છો તો તેમાં થોડું પાણી નાખીને તેને ક્રશ કરી લેવા। હવે આપણા મગને ક્રશ કરીને તૈયાર છે, તેને એક બાઉલમાં કાઢી અને આપણે તેમાં 1 જ ચમચો ચોખાનો લોટ એડ કરવો। ચોખાના લોટને આપણે બાઇન્ડિંગ માટે જ એડ કરીએ છીએ, તેથી થોડોક જ લેવો। હવે તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું, હિંગ થોડીક ચડિયાતી નાખવી અને ચપટી હળદર નાખી અને તેનું બેટર રેડી કરશું। હવે આ ચોખાના લોટને અને બધા મસાલાને આપણે થોડુંક પાણી એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું। હવે આ બેટરમાં તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે રીતે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને આદુ મરચાંની પેસ્ટ નાખ્યા બાદ જો બેટર થોડું જાડું લાગે તો હવે તેમાં પાછું થોડું પાણી નાખી અને તેને રેડી કરશું। તમે જોઈ શકો છો આપણું બેટર રેડી છે। હવે આને થોડુંક હલાવી અને તેના પેનકેક તૈયાર કરશું। તેના માટે આપણે એક નોનસ્ટિક તવીને ગરમ કરશું અને નોનસ્ટિક તવી ઉપર ફક્ત અડધી ચમચી જ તેલ મૂકશું। આ તવી એકદમ ગરમ થાય ત્યારબાદ તેના ઉપર બેટર રેડી દઈશું અને આ બેટરને આપણે પેનકેક સૌપ્રથમ ઉતારવાના છે, એટલે થોડુંક જાડું રાખશું। આપણા પેનકેકનું બેટર આવી રીતે તવી ઉપર પાથર્યા પછી તેને ધીરા તાપે થવા દેશું। હવે આપણે આ પેનકેકને ક્રિસ્પી કરવા માટે તેના ફરતે પાછું થોડું તેલ નાખશું અને થોડુંક ઉપર પણ તેલ નાખશું। હવે આપણે આમ થોડુંક ઉથલાવીને જોઈ લેવું કે આપણા એક સાઈડના પેનકેક રેડી છે। તમે જોઈ શકો છો કે આપણા પેનકેક કેવા સરસ તૈયાર થયા છે। હવે આપણે તે જ પ્રમાણે બીજી સાઈડ પણ થવા દેવું અને બીજી સાઈડ પણ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી અને તેને એક પ્લેટમાં કાઢી લેવો। હવે આ પેનકેકને પ્લેટમાં કાઢી અને તમે આ રીતે તેને પેનકેક તરીકે પણ સર્વ કરી શકો છો, પણ અગાઉ મેં વાત કરી તે પ્રમાણે આપણે રેસીપીમાં જે ટ્વિસ્ટ હતો તે હવે આપણે જોશું। તેના માટે આ પેનકેકને આપણે 5 થી 7 મિનિટ ઠંડો થવા દેવું અને ઠંડો થઈ જાય ત્યારબાદ તેના આપણે ચોરસ કટકા કરી લેવા। આ પેનકેક સાવ ઠંડો થશે એટલે કટકા સરસ થશે, તેથી થોડીક વાર તેને ઠંડો થવા દેવું। હવે આપણે જે પેનકેકના ટુકડા કર્યા છે તેને આપણે એક પેનમાં વઘારશું। તેના માટે આપણે પેનમાં 2 થી 3 ચમચી તેલ એડ કરશું અને આ તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં થોડું જીરું એડ કરશું। આમાં જીરાનું પ્રમાણ થોડું વધારે હોય તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। હવે આ જીરું તતડે ત્યારબાદ તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું। આ ડુંગળી ગુલાબી કલરની થાય ત્યારબાદ તેમાં આપણે જે ટમેટાં અને બીજો મસાલો નાખવાનો છે તે એડ કરશું। આપણે પેનકેકમાં તો મીઠું અને બધા મસાલા નાખ્યા છે, પણ અહીંયા આપણે ડુંગળી અને ટમેટાના ભાગનું થોડુંક મીઠું નાખશું
હવે આપણી ડુંગળી થઈ ગઈ છે, તેમાં આપણે ટમેટાં એડ કરશું અને આ ટમેટાને પણ આપણે થોડાક થવા દેવા. હવે ટમેટાં થઈ જાય ત્યારબાદ તેમાં ઓરેગાનો એડ કરો અને ઓરેગાનો નાખ્યા બાદ તેમાં થોડાક ચીલી ફ્લેક્સ એડ કરવા. જો તમે બહુ તીખું ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, પણ આ બે નાખવાથી જે આપણા મસાલા પેનકેક છે તે ખૂબ જ ટેસ્ટી બનશે. હવે ત્યારબાદ તેમાં છેલ્લે આપણે જે રેડ ચીલી સોસ છે તે એડ કરશું અને આ રેડ ચીલી સોસ એડ કર્યા બાદ તેને બરાબર મિક્સ કરી અને હવે તેમાં થોડુંક પાણી એડ કરશું, તેથી મસાલા આપણા જે નાખ્યા છે તે બળી ન જાય. હવે એ પાણી નાખ્યા બાદ તેને થોડીક વાર થવા દેશું અને એ થઈ જાય ત્યારબાદ આપણે જે પેનકેકના ટુકડા રેડી કર્યા છે તે તેમાં એડ કરવાના થશે. હવે આ ટુકડા નાખ્યા બાદ તેને બરાબર મિક્સ કરી અને ગેસ બંધ કરી દેવાનો. તો આ રીતે તૈયાર થાય છે આપણા પેનકેક મસાલા. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેશું. રેસીપીના નામ પ્રમાણે રેસીપી ખૂબ જ ટેસ્ટી અને મસાલેદાર છે. આપ પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં રિવ્યૂ જરૂરથી જણાવજો. આવી અવનવી રેસીપી જોવા અને માણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.